અને ગુજરાતની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે યુરોપ ખંડમાં આવેલા ડેનમાર્ક દેશના. અતિ સમૃદ્ધ ગણાતા ડેનમાર્કમાં વિવિધ શહેરોમાં હજારો ભારતીયો રોજગારી તેમજ અન્ય કારણોસર સ્થાયી થયા છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના બાવલા સાથેનો આ બગીચો દેખાઈ રહ્યો છે તે ડેનમાર્કની રાજધાની કોપનહેગનમાં આવેલો છે. ગાંધી પાર્ક તરીકે ઓળખાતા બગીચામાં ડેનમાર્કમાં વસતા ભારતીયો પ્લેકાર્ડ સાથે એકત્ર થયા છે અને તેઓ ભારતમાં લાગુ પડેલા CAA કાયદાનું સમર્થન કરી રહ્યા છે. ભાજપના અગ્રણી રમેશ ભારદ્વાજે જણાવ્યું હતું કે CAA કાયદાથી ભારતના પાડોશી દેશોમાં રહેતા ભારતીય સમુદાયના લોકોને ભારતીય નાગરિકતા આપવામાં આવશે. આ કાયદાથી ભારત દેશમાં રહેલા લઘુમતી સમાજના લોકોને કોઈ અન્યાય થવાનો નથી. તો હમ જહા આયે જ્યાદાતર લોગ તો પતા હી હૈ જો જહા આયે હૈ વો તો CAA કો જાનતે હૈ ક્યું હમ દેખે જર ડેનમાર્ક મે ભી રહેતે હૈ હમે ભી એક નંબર ઇશ્યુ હુઆ હૈ જો હમારા CPR જિસે બોલતે હૈ CAA ભી ઉસી તરહ સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ જો હૈ વો લોગો કો નાગરિકતા દેને કે લિયે હૈ ના કી નાગરિકતા છીનને કે લિયે. નાગરિકતા જો લોગ તંગ હોકે આસ પડોસ કે હમારે પાકિસ્તાન સે અફગાનિસ્તાન સે બાંગ્લાદેશ સે લોગ આયે હુએ હૈ જો હમારી હિન્દુ કમ્યુનિટી હૈ સિખ કમ્યુનિટી હૈ ઈસાઈ પારસી ઓર ભી ઉનકો વહાં નાગરિકતા જો 2015 સે પહેલે આયે હુએ હૈ બહુત લોગ હૈ જો બડે હી ઉનકા જીવન બહુત કઠિન ગુજર રહા હૈ ઉનકો અચ્છી જિંદગી દેને કે લિયે ઉનકો સિટીઝનશિપ દેને કે લિયે જે કાનૂન લાયા ગયા હૈ और हम इसको बहुत सपोर्ट करते हैं. और जो लोग उसको नहीं समझना चाहते जो उस पर बात ही नहीं करना चाहते कल का इंसिडेंट मैं आपको बताता हूँ. हम कहीं गए थे तो हमारे एक सज्जन बाहर बात कर रहे थे तो हमारे भाई साहब ने उनसे पूछा जी आप CAA की सपोर्ट कल में प्रोग्राम है आप आइएगा. वो बोल रहे हैं मेरी मैं तो इसके विरोध में हूँ. तो मैं पास ही खड़ा था. मैंने पूछा जी अच्छा जी आप मुझे रीजन तो बताएं क्यों. उनको पता नहीं विरोध कर रहे हैं पर उनको रीजन नहीं पता क्यों. उनको CAA का मायने ही नहीं मालूम. मैंने उनको जे पूछा CAA है क्या जे तो पता है. उसको जे भी नहीं पता. कहता ही देखो आधी दुनिया इसके एंटी हुई. आधी दुनिया एंटी नहीं हुई. उनको पता ही नहीं है. लोगों को पता ही नहीं. भीड़ भीड़ इकट्ठी करके बाकी जो पोलिटिकल जो प्रोपोगंडा है बाकी दुकानें बंद हो रही है. इसलिए जो जिनकी दुकानें बंद हो रही है पॉलिटिकली शॉप जिनकी बंद हो रही है वो सब इकट्ठा हो गए. आप इकट्ठा होके ट्राई कर रहे हैं देश तरक्की क्यों कर रहा है उसको रोकने के लिए विदाउट एनी रीजन एंटी हुए पड़े हैं. अपने देश का नुकसान कर रहे हैं.